Hare Ram, Hare Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Hare, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Hare Ram, Ram Ram, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Hare Ram, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Rama, Hare Hare, Hare Krishna, Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Rama, Hare Rama, Rama Hare. हरे कृष्णा। हरे कृष्ण प्रभु, दंडवत प्रणाम। हरे कृष्ण। आप सर्वों हृदयपूर्वक स्वागत है। हरे कृष्ण प्रभु जी। हरे कृष्ण प्रभु जी, दंडवत प्रणाम। हरे कृष्णा, दंडवत प्रणाम प्रभु जी। स्वागत है। ओम अज्ञान तिमिरान्धस्य ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्री गुरुवे नमः। श्री चैतन्य मनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरो श्रीयुतपदकमलं श्रीगुरुं वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्य देवं श्रीराधा कृष्ण पादान् सहगण ललितान् श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबंधो जगतपते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन गौरांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी प्रणमामि हरिप्रिये। वाञ्छाकल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। अनंत कोटि वैष्णव की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरुदेव की जय। नमो विष्णुपादाय कृष्ण पृष्ठाय भूतले श्रीमते भक्तिवेदांत स्वामिन् इति नाम्ने। नमस्ते सारस्वते देव्ये गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। जय श्री कृष्ण चैतन्य प्रभु नित्यानंद नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद। हरे कृष्णा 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण प्रभु। हरे कृष्ण। ओम नमो भगवते वासुदेवाय। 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 ओम नमो भगवते वासुदेवाय।
यं प्रव्रजन्तमनुपेतमपेतकृत्यं द्वैपायनो विरहकातर आजुहाव यं प्रव्रजनं मनुपेतपेतकृत्यं द्वैपायनो विरकातर आजुहाव पुत्रेति तन्मयतया तर्वोऽभिनेदु स्तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि पुत्रेति तन्मयता सर्वो विनेदु तं सर्वभूतहृदयं मुनिमानतोऽस्मि यः स्वानुभावमखिल श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीर्षतां तमोऽन्धम् यः स्वानुभावमखिल श्रुतिसारमेकम् अध्यात्मदीपमतितीतिवर्षतां तमोदम् संसारिणां करुणयाः पुराणगूयम् तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् संसारिणां करुणया पुराणगुह्यं तं व्याससूनुमुपयामि गुरुं मुनीनाम् नारायणं नमस्कृत्य नरं चैव नरोत्तमम् नारायणं नमस्कृतं चैव नरोत्तमम् देवीं सरस्वतीं व्यासं ततो जयमुदीरये देवीं सरस्वतीं व्यासं जयमुदीरये शृण्वतां स्वकथाः कृष्णः पुण्यश्रवणकीर्तनः शृण्वतां स्वकथाः कृष्ण पुण्याश्रवणकीर्तनः यभद्राणि विधुनोति सुरीत्सताम् यन्तस्तोहभद्राणि विदुनोति सता नष्टप्रायेष्व अभद्रेषु नित्यं भागवत सेवया नष्टप्रायेष्वभद्रेषु भगवति सेवया भगवती उत्तम श्लोके भक्तिर्भवति नैष्ठिकी भगवते भवति नैष्ठिकी તમ શ્લોક એવા ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળોમાં નૈષ્ઠિકી ભક્તિની પ્રાપ્તિ થવી એ એકમાત્ર આપણા જીવનનું મનુષ્ય જીવનનું એકમાત્ર ચરમ લક્ષ્ય છે. નો અધર રિયાલિટી ઇઝ અ રિયાલિટી. બાકી બધું છે કેવું છે, ટેમ્પરરી છે. ધીસ ઇઝ ધ ઓનલી રિયાલિટી. યસ પ્રભુ, પ્લીઝ ટેલ ધ નેમ્સ ઓફ જપા વોરિયર્સ. હરે કૃષ્ણ, હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. અમરેશ પ્રભુજી, હરે કૃષ્ણ. હું 6:15 સુધી લીધેલા છે પ્રભુજી. બોલો. હરે કૃષ્ણ. જ્યોતિ વડગામા માતાજી, જયેશ ડોડિયા પ્રભુજી, ચંદુભાઈ પટેલ પ્રભુજી, હીર પટેલ માતાજી, દર્શના રાજગુરુ માતાજી, નિર્મલા બારોટ માતાજી, અંકિત અધ્યારુ પ્રભુજી, હિરલ પાઠક માતાજી, પૂનમ મંડલ માતાજી, રાજેશ્વરી માતાજી, મધુસૂદન પ્રભુજી, સુરેશભાઈ પ્રભુજી, જલપા મકવાના માતાજી, વિજયા ઝાલા માતાજી, અમિતા રાવલ માતાજી, શોભાબેન ગુર્જર માતાજી, વિજયા ઝાલા માતાજી, चिराग पाठक प्रभुजी, पुष्पा वैष्णव माताजी, येतल मिश्रे माताजी, अमरीश पटेल प्रभुजी,
मुकेश प्रभुजी, गुरुनाथ प्रभुजी, धर्मेश्वर कृष्णदास प्रभुजी, डॉक्टर जिग्नेश कोश्या प्रभुजी, दिग्नेश त्रिवेदी प्रभुजी, असिता माताजी. हरे कृष्ण प्रभुजी. आटला लिखा છે. હરે કૃષ્ણ. ધન્યવાદ. વિનીતા માતાજી, નૈનેશ પ્રભુજી, દીપ્તિ પંડ્યા હા. માતાજી અને આરતી નેગાથી માતાજી. હા, એ પ્રભુજી. હા, પાછળથી પ્રભુજી આવી. પ્રભુજી હું પણ હતો. હરે કૃષ્ણ પ્રભુજી, હું પણ હા હતી. હા હા હા. તો હરે કૃષ્ણ માતાજી. માફ yes, કરજો. હરે આવી કૃષ્ણ. જશે. ધન્યવાદ. So you can append the list. Okay. So આપણું જે આધ્યાત્મિક સાધના છે એ કેવી છે? આપણી સાધના જે છે એ અત્યારે દુર્ભાગ્ય રીતે, જેને કહેવાય ને કે આપણી સેવા કરવાની જે શક્તિ જે છે એ દુર્ભાગ્ય રીતે ભૌતિક જગતના કાર્યકલાપમાં જેને કહેવાય કે વ્યય થઈ રહી છે. થોડા હાર્ડ શબ્દો છે પ્રભુપાદના અને પ્રભુપાદના ફર્ધર જે શિષ્યો છે એમના, કે આપણી જે શક્તિ આપણને આપવામાં આવી છે, શરીરની શક્તિ, મનની શક્તિ, વાણીની શક્તિ, આ બધી શક્તિ જે છે એ અત્યારની ક્ષણે એ અનેક પ્રકારની જેને કહેવાય કે ભૌતિક જગતની કાર્યકલાપમાં નષ્ટ થઈ રહી છે. જાત જાતના કાર્યકલાપ છે. કૌટુંબિક હોઈ શકે, સામાજિક હોઈ શકે, ધંધાકીય હોઈ શકે, અને અનંત ઇન્દ્રિય તૃપ્તિના વિષયો હોઈ શકે, કે જે આપણને કન્ટિન્યુઅસલી જેને કહેવાય ને કે એક થાલા વચનો આપતા હોય છે કે તમને સંતોષ થશે, તમને સંતોષ થશે, તમને સુખ મળશે. જાત જાતના અનંત એવા આપણા ભૌતિક જગતના કાર્યકલાપો. અને એટલા માટે આપણી જે સ્વાભાવિક આપણો સંબંધ જે છે શ્રી કૃષ્ણ સાથે, એની જે જ્યોત જે છે એ બહુ જ ઝીણી દેખાય છે, એકદમ નાની દેખાય છે. આપણે દીવામાં નહીં, ઘણી વાર આમ બહુ જ પાતળો, બહુ જ સ્ફુલ્લિંગ જેવું, સ્ફુલ્લિંગ એટલે ખબર છે ને, પેલા તણખો, એના જેવું નાની જ્યોત દેખાય છે. કેમ? તો કે આપણી જે સેવા કરવાની શક્તિ છે એ આ ભૌતિક જગતના જે કાર્યકલાપો છે, જેમાં લાઈક કૌટુંબિક, સામાજિક, ધંધાકીય અને અનંત ઇન્દ્રિય તૃપ્તિના જેને કહેવાય કે વસ્તુઓ, એમાં આપણને જે ઠાલા વચનો આપે છે એમાં આપણું બધું જેને છે ને કે વહેંચાયેલું છે. એટલા માટે આપણી જે સ્વાભાવિક સંબંધ છે કૃષ્ણજી સાથેનો એ બહુ જ ઝીણી જ્યોત જેવો આપણને દેખાય છે. આપણે સેવા કરવી છે, આપણી ઈચ્છા છે કે આપણે સેવા કરવી છે, છતાંય આપણું જે ધ્યાન જે છે એ કૃષ્ણજીથી જેને કહેવાય ને કે આમ વહેંચાયેલું છે, બીજી અનેક બાબતોમાં વહેંચાયેલું છે. અને આ વહેંચાયેલું જે ધ્યાન જે છે એ આપણને અનેક દિશાઓમાં લઈ જાય છે, અને આપણે એનાથી ત્રસ્ત થઈ જઈએ છીએ. આપણે એને કહેવાય ને કે ફ્રસ્ટ્રેટ થઈ જઈએ છીએ, કારણ કે આપણો જે સુખનો અનુભવ છે એ મર્યાદિત રહે છે. આ કોઈ પણ ભૌતિક કાર્યકલાપોથી આપણને જે કંઈ પણ અનુભવ થશે સુખનો, એ કેવો હશે? મર્યાદિત હશે, છીછરો, જેને કહેવાય ને કે વિધાઉટ એની ડેપ્થ, વિધાઉટ એની બ્રેથ. અને બંને વિશાળતા પણ નથી, વ્યાપકતા પણ નથી, અને ઊંડાઈ પણ નથી. એવો સુખના અનુભવના કારણે જે જીવ જે છે, જે આત્મા છે, કે જેનો સ્વભાવ છે આનંદમય અભ્યાસાત, એ વારે વારે જેને કહેવાય ને કે ફ્રસ્ટ્રેટ થઈ જાય. અરે અને આ જે આપણું જેને કહેવાય કે ફ્રસ્ટ્રેશન છે, એનો એક જ ઈલાજ છે, બીજો કોઈ ઈલાજ નથી, કે આપણે આપણી કૃષ્ણજીની સેવા કરવાની જે ઊંડી ઈચ્છા છે એનું ખેડાણ કરીએ, એને વધારે ને વધારે પોષણ કરીએ, રાઈટ? એને ડીપ બીજને અંદર જવા દઈએ, કાળો ખોદીને એમાં ખાતર નાખીએ, પાણી નાખીએ, વાડ કરીએ, રાઈટ?
તો આ જે છે એ આપણી જે ઊંડી ઈચ્છા છે આપણા આત્માની ટુ સર્વ કૃષ્ણ, ભગવાન શ્રી કૃષ્ણની સેવા કરવાની, એને આપણે જેમ વધારે ને વધારે પોષણ આપશું, કલ્ટિવેટ કરશું, તેમ તેમ આપણે આ જેને કહેવાય કે લિમિટેડ હેપીનેસ, મર્યાદિત સુખના દુઃખમાંથી, ફ્રસ્ટ્રેશનમાંથી આપણે બહાર આવી શકીશું. અને માત્ર ને માત્ર આપણો જે સેવા ધર્મ છે એને આપણે આપણા જિંદગીના ફોકસમાં લાવીએ, કે જેના માટે આપણે બન્યા છીએ, જેના માટે આપણને મનુષ્ય જન્મ આપવામાં આવ્યો છે. આફ્ટર 84 લાખ સ્પીસીસ, 84 લાખ યોની પછી આપણને આ મનુષ્ય જન્મ આપવામાં આવ્યો છે, કે જેથી કરીને આપણી જે સ્વાભાવિક મનુષ્ય જીવનની જે સ્વાભાવિકતા છે એ પ્રકટ થાય એના માટે. તો વી શુડ ઓલ બી વેરી કેરફુલ. એટલા માટે આપણે રોજ જે નિત્યમ ભાગવત સેવા, every day we try to serve Srimad Bhagavatam, every day we try to serve Srila Prabhupada, the Bhakta Bhagavatam, right? By serving that we can manifest, it can manifest. And એ જ રીતે દાખલા તરીકે સવારના તમે બધા જપ કરો છો, મંગલ આરતી જપ, right? And we continue cultivating our deep desire to serve Krishna, then we will be achieving the goal of human life. જેના માટે આ ખોળિયું આપવામાં આવ્યું છે. નહીં તો બીજા કેટલા બધા ખોળિયા છે, ઘણા બધા મોડલ છે, કોઈ પણ મોડેલ આપી દેતા આપણને. નહીં, કેમ 2 હાથ 2 પગ ધડવાળું, આ જ મોડેલ કેમ આપવામાં આવ્યું છે? So let us with that fervor, let us chant Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare. અને આપણે શ્રીમદ ભાગવતમના શ્લોકો, અનુવાદ, ભાવાર્થ એ બધાનું પઠન કરી. શ્રીમદ ભાગવતમ પ્રથમ સ્કંદ 11મો અધ્યાય, શ્લોક નંબર 23. શું ઘટના ચાલી રહી છે? શ્રી કૃષ્ણ પધાર્યા છે, બધા સ્વાગત કરે છે, ભગવાન બધાનું અભિવાદન દ્વારકામાં કરે છે. દ્વારિકામાં શ્રી કૃષ્ણ પધારી રહ્યા છે અને એવરીબડી ઇઝ વેલકમિંગ. ચાલો આપણે સાથે શ્લોકનું પઠન કરીશું. સ્વયં ચ ગુરુભીર્વિપ્રૈઃ સ્વયં ચ ગુરુભિર્વિપ્રૈઃ તદારૈઃ સ્થવિરૈરપી સદારેહિ સવિરેરપી આશીર્ભીર્યુજ્યમાનો વૈ આશીર્ભીર્યુજ્યમાનો વંદિભીશ્ચાવિશત્પુરં વંદિભીશ્ચાવિશત્પુરં સ્વયં ચ ગુરુભીર્વિપ્રૈઃ સ્વયં ચ ગુરુભિર્વિપ્રૈઃ તદારૈઃ સ્થવિરૈરપી સદારૈહિ સ્થવિરૈરપી આશીર્ભીર્યુજ્યમાનોન્યૈ વંદિભીશ્ચાવિશત્પુરં વંદિભીશ્ચાવિશત્પુરં સ્વયં ચ ગુરુભીર્વિપ્રૈઃ સ્વયં ગુરુભિર્વિપ્રૈઃ તદારૈઃ સ્થવિરૈરપી તદારૈહિ સ્થવિરૈરપી આશીર્ભીર્યુજ્ય
वन्देभिश्चाविशत्पुरम् सत्पुरम् स्वयं च गुरुभिः स्वयं च गुरुभिः सदारैः सविरैरपि सदा रविरपि आशीर्भिर्युज्यमानोन्ये वन्दे मिश्चाविसत्पुरम् वन्देभिश्चाविसत्पुरम् स्वयं गुरुभिः विप्रैः स्वयं च गुरुभिर्विप्रैः सदारैः स्थविरैरपि सविरैरपि आशीर्भिर्युज्यमानोन्यै आशीर्भिर्युज्यमानोन्ये वन्दिभिश्चाविसत्पुरम् वन्दिभिश्चाविसत्पुरम् स्वयं च गुरुभिर्विप्रैः स्वयं च गुरुभिर्विप्रेः सदारैः स्थविरैरपि वीरेरपि आशीर्भिर्युज्यमानोन्ये वन्दिभिश्चाविसत्पुरम् वन्दिभिश्चाविसत्पुरम् स्वयं च गुरुभिर्विप्रेः स्वयं च गुरुभिर्विप्रेः सदारेस्तवीरेरपि सदारैः स्थविरैरपि आशीर्भिर्युज्यमानोन्ये वन्दिभिश्चाविसत्पुरम् वन्दिभिश्चाविसत्पुरम् स्वयं च गुरुर्भिर्विप्रैः स्वयं च गुरुभिर्विप्रैः सदारैः स्थविरैरपि स्थविरैरपि आशीर्भिर्युज्यमानोन्यैर्
આશીર્વાદમાનોને વંદિભીશ્ચ વિસત્પુરમ વંદિભીષ્ટાવિસત્પુરમ પુરમ સ્વયં ચ ગુરુવિપ્રેઃ સ્વયં ચ ગુરુવિપ્રેઃ સદારૈઃ સ્થવિરૈરપી સદારૈરપી આશીર્ભીર્યુજમાનો નૈઃ આશીર્વાદમાનો વંદિભીશ્ચ વિસત્પુરમ વંદિભીષ્ટાવિસત્પુરમ સ્વયં ચ ગુરુભિઃ વિપ્રેઃ સ્વયં સદારેઃ સ્થવિરેરપી વંદિભીશ્ચ વિષત્પુરમ વિસત્પુરમ સ્વયં ચ ગુરુભિર્વિપ્રેઃ સ્વયં ચ ગુરુભિર્વિપ્રેઃ સદારેઃ સ્થવિરૈરપી સવિરૈરપી આશીર્ભીર્યુજ્યમાનોન્યૈર આશીર્ભીર્યુજ્યમાનોને વંદિભીશ્ચ વિસત્પુરમ વંદિભીષ્ટાવિસત્પુરમ स्वयं च गुरुभिर्विप्रेः સ્વયં ચ ગુરુભિર્વિપ્રેઃ सदारेः सविरेरपि સવિરૈરપી आशीर्भिर्युज्यमानोन्यैर् આશીર્ભીર્યુજ્યમાનોને वन्दिभिश्च विशत्पुरम् વંદિભીષ્ટાવિસત્પુરમ સ્વયં ચ ગુરુભિઃ વિપ્રેઃ સ્વયં ચ ગુરુભિર્વિપ્રેઃ સદારે સવિરેરપી આશીર્ભીર્યુજમાનોનેર આશીર્ભીર્યુજમાનોને વંદિભીશ્ચ વિશત્પુરમ
વિસત્પુરમ. દાંત લેશું આપણે. સ્વયં તેઓ પોતે અને સ્વયં સ્વયં તો પોતે અને પોતે અને ચ પણ અને પણ અને ગુરુ બિહી વડીલો દ્વારા ગુરુ વડીલો દ્વારા વડીલો દ્વારા વિપ્રહી બ્રાહ્મણો વડે બ્રાહ્મણો વડે સદા રહી તેમની પત્નીઓ સહિત તેમની પત્નીઓ સહિત થવી રહી વૃદ્ધો દેહી વૃદ્ધો અપી પણ પણ આશીર્ભી આશીર્વાદોથી આશીર્વાદોથી યુજ્યમાન થી પ્રશંસા પામીને પામીને અન્યહી બીજાઓ વડે બીજાઓ વડે વંદી ભીહી પ્રશંસકો વડે પ્રશંસકો વડે અવિશત પ્રવેશ્યા પ્રવેશ્યા પૂરમ નગરમાં. નગરમાં. Translation by His Divine Grace, Abhay Charanarvind, AC, Bhaktivedant Swami Srila Prabhupada की जय. અનુવાદ. પછી ભગવાને વડીલો, પત્નીઓ, વૃદ્ધો સાથે પોતે નગરમાં પ્રવેશ કર્યો. તેઓ સૌ ભગવાનને આશીર્વાદ આપતા હતા અને તેમનો મહિમા ગાતા હતા. બીજા લોકો પણ ભગવાનનો મહિમા ગાતા હતા. વડીલો, પત્નીઓ, વૃદ્ધો સાથે પોતે નગરમાં પ્રવેશ કર્યો છે. વેરી નાઇસ. યસ, ભાવાર્થ વાંચો. કીર્તિકુમાર પ્રભુ, ભાવાર્થ વાંચો. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. પરમહંસ પરિવ્રાજકાચાર્ય અભય ચરણારવિંદ શ્રી શીલા પ્રભુપાદ કી જય. સમાજમાં બ્રાહ્મણો ભાવિ નિવૃત્ત જીવન માટે પૈસાનો સંગ્રહ કરવાનું કદી ધ્યાન રાખતા ન હતા. જ્યારે તેઓ વૃદ્ધ અને અશક્ત થતા ત્યારે તેઓ રાજ્યસભામાં પત્ની સાથે જતા અને રાજાના ગૌરવવંતા કાર્યોના માત્ર ગુણગાન કરતા અને તેમને તેમની જીવનની સઘળી આવશ્યકતા પૂરી પાડવામાં આવતી હતી. એમ કહેવાય છે કે આવા બ્રાહ્મણો રાજાના ખુશામતિયા ન હતા, પરંતુ રાજાઓ પોતાના સત્કાર્યોથી ગૌરવાન્વિત થતા હતા અને બ્રાહ્મણો વડે સન્માન થતા તેમને પવિત્ર કાર્યોમાં હજી વધારે ઉત્તેજન મળતું હતું. ભગવાન શ્રી કૃષ્ણ બધા સામાન્ય ને સન્માનને યોગ્ય છે અને તેમનો મહિમા ગાઈને બ્રાહ્મણો અને બીજાઓ પોતે જ સન્માનિત બનતા હતા. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ પ્રભુ. ઓમ અજ્ઞાન તિમિરાંધસ્ય જ્ઞાનાંજન શલાકયા ચક્ષુરુન્મિલિતમ યેન તસ્મૈ શ્રી ગુરુવે નમઃ. નમો વિષ્ણુપાદાય કૃષ્ણ પૃષ્ઠાય ભૂતલે શ્રીમતે ભક્તિવેદાંત સ્વામિન ઇતિ નામિને. નમસ્તે સારસ્વતે દેવ્યે ગૌરવાણી પ્રચારિણે નિર્વિશેષ શૂન્યવાદી પાશ્ચાત્ય દેશતારિણે. શ્રીલા પ્રભુપાદ કી જય. સો પરપટમાં પ્રભુપાદ જે છે એ આપણને શીખ આપે છે. શીખ, ટેક અવે જેને ઇંગ્લિશમાં કહે છે. આમ જુઓ તો પરપટ એકદમ નોર્મલ છે. ભગવાનની એન્ટ્રી થઈ રહી છે દ્વારિકા નગરીમાં અને ભગવાને એન્ટ્રી વખતે કોને સાથે રાખ્યા છે જુઓ. આવ્યા તા આખું દ્વારિકા નગર આવ્યું છે. કોણ કોણ આવ્યું છે ભગવાનને રિસીવ કરવા માટે? વસુદેવજી, ગર્ગાચાર્ય,
ગુરુજી, બ્રાહ્મણો, બ્રાહ્મણો, બધા વસુદેવજી, વૈષ્ણવો. ઉગ્રસેનજી, ઉગ્રસેન, ભગવાન દાદા, ગંધર્વો, ઓલ એન્ડ એવરીબડી, ઈચ એન્ડ એવરીબડી જે કોઈ પણ દ્વારિકા નગરીમાં વસે છે. Everyone who are present in Dwarika. હા, ઇવન ત્યાં સુધી આવી ગયું કે ચાંડાળો પણ આવ્યા છે. બી આયા છે બધા. હા, ગણિકો આવ્યા છે, બધા જ આવ્યા છે. ભગવાનને વેલકમ કરવા માટે પોતપોતાનું બધું જ કામ છોડીને આવ્યા છે. એટલે એમના માટે જીવનમાં ફર્સ્ટ પ્રાયોરિટી શું છે? કૃષ્ણ એમના જીવનમાં પ્રાયોરિટી છે. That is what makes a difference between us and eternal associate of Lord. ભગવાનના શાશ્વત પાર્ષદો અને આપણા વચ્ચે આ જ ભેદ છે. શું ભેદ છે? એમના જીવનના સેન્ટરમાં શ્રી કૃષ્ણ છે. જે કંઈ પણ કરતા હોય બધું છોડીને શ્રી કૃષ્ણ આવ્યા છે. હરે કૃષ્ણ. એના 2 માઇક ચાલુ હોય કૃપા કરીને બંધ કરે. હા, તો એ જે છે એ પોતાના સેન્ટરમાં, જીવનના સેન્ટરમાં શ્રી કૃષ્ણને રાખેલા છે. બધું છોડીને આવ્યા છે. બધા આવ્યા છે, બધાએ રિસીવ કર્યા. અને ભગવાને દરેકને, ગઈકાલે આપણે વાત થઈ હતી, સ્મિત ઈક્ષણા, સ્મિત ભરી નજરે કોઈને આલિંગન આપીને, કોઈને પ્રણામ કરીને, કોઈને આશીર્વાદ આપીને, સમોર તરવે બધાને જેની જેવી ઈચ્છા હતી, વરઈચ્છાભી, જેને જેવું, વર એટલે શું કે વરદાન, જેને જેવું જોઈતું હતું કે ભગવાન મને આશીર્વાદ આપે અથવા ભગવાન મારા આશીર્વાદ સ્વીકાર કરે, જેની જેવી ઈચ્છા હતી બધી ઈચ્છાઓ પૂર્ણ કરી છે ભગવાન. અને હવે ભગવાન એન્ટ્રી લઈ રહ્યા છે. પણ એન્ટ્રી લેતી વખતે સ્વાભાવિક છે, આટલા બધા લોકો છે, 1,60,000 તો ભગવાનનું પોતાનો કુટુંબ, જેને કહેવાય કે પત્ની અને બાળકો, 16,108 રાણીઓને એમના 10,000 પુત્રો, અને એ રીતે ગણો તો 16,000 કરતા, સોરી, 1,60,000 કરતા વધારે એમનો પોતાના કુટુંબ, અને પાછા એમના પિતાજી ને ગુરુ ને ભાઈ, કાકા, જે કંઈ પણ કહેવાય બધા જોડે છે. અને પાછા સામાન્ય નગરજનો પણ છે, બધા છે. તો એવું ના થાય કે બધા એક સાથે પ્રવેશ કરે, રાઈટ? આખું જેને કહેવાય ને કે ભગવાનનો યાત્રા નીકળે, એઝ ઇફ લાઈક લાંબી યાત્રા હોય. હમણાં આપણે શ્રી રાધા ગોવિંદ ભગવાન જયારે ભગવાનની યાત્રા નીકળતી હોય, આપણે જયારે બેંગ્લોરમાં હમણાં જોયું હતું, તો કેવી લાંબી યાત્રા હોય. જય પતાકાઓ હોય, આગળ બધી પતાકાઓ એટલે ધ્વજો હોય, આગળ પાછળ કીર્તન ચાલતા હોય, આખું જેને કહેવાય ને કે ડિવાઇન ઇલેક્ટ્રિફાઈંગ એટમોસ્ફિયર. એટલે બધા આગળ હોય, પાછળ હોય, બધી રીતે હોય. ભગવાને સાથે, એટલે એમની આજુબાજુમાં કોને કોને રાખ્યા છે? તો ભગવાને વડીલોને રાખ્યા છે, રાઈટ? સ્ત્રીઓ, પત્નીઓ જે છે એમને રાખી છે, વૃદ્ધોને રાખ્યા છે. વડીલો એટલે કે જે મોટા હોય, દાખલા તરીકે ઉગ્રસેનજી એમના દાદા છે, વસુદેવજી એમના પિતા છે, ગર્ગમુનિ એમના ગુરુ છે. તો આ બધાને જોડે રાખ્યા છે. થોડાક બીજા બધા આગળ હોય, અમુક લોકો પાછળ પણ હોય, પણ આ બધાને એમને બાજુમાં રાખ્યા છે. વૃદ્ધો છે એમને પણ સાથે રાખ્યા છે. સિનિયર સિટીઝન્સ પ્રાયોરિટી. અને સ્વાભાવિક છે કે સિનિયર સિટીઝન્સ છે તો કે ભગવાન કે ફૂલ ટાઈમ ડેડિકેટેડ to Krishna consciousness. That is what is expected. અને પ્રભુપાદ પર્પટમાં બહુ સરસ કહે છે કે સમાજમાં બ્રાહ્મણો ભાવિ નિવૃત્ત જીવન માટે પૈસાનો સંગ્રહ કરવાનું કદી ધ્યાન રાખતા ન હતા. આપણને એમ થાય કે આ તો ખાલી બ્રાહ્મણો માટે છે, પણ ભગવાને શું કીધું છે? બ્રાહ્મણ ગુણ અને કર્મથી, કોઈ પણ જાતિ કોનાથી? ગુણ અને કર્મથી. તો એવરીબડી શુડ એન્ડેવર ટુ બીકમ બ્રાહ્મણ. પ્રભુપાદ કહે છે ઇસ્કોન શું છે? ઇસ્કોન વર્ણ વ્યવસ્થા પ્રમાણે આખું સેટઅપ ડેવલપ કરી રહી છે, પણ અત્યારની સોસાયટી હેડલેસ સોસાયટી છે. હેડલેસ એટલે કે બ્રાહ્મણ છે જ નહીં. એને નોબડી ઇઝ બ્રાહ્મણ. બ્રાહ્મણનું કામ શું છે? તો બ્રાહ્મણનું કામ છે કે ભાઈ હી હેઝ ટુ ડેડિકેટ હિઝ લાઈફ ટુ કલ્ટિવેટ કૃષ્ણ કોન્શિયસનેસ. પોતાનું જીવન જે છે એ કૃષ્ણ ભાવનામૃત, કૃષ્ણજીની સેવા કરવા માટે સમર્પણ કરે 100%. કોઈ પણ જાતના જેને કહેવાય બીજા કોઈ પણ આવકના સ્ત્રોત કે એની ઉપર ધ્યાન દીધા વગર જેવી રીતે રાખે કૃષ્ણ મારે, કે જેવી રીતે કૃષ્ણજી રાખે એ રીતે રહેવાનું, એને બ્રાહ્મણ કહેવાય. એટલે પ્રભુપાદ કે વી આર ફર્સ્ટ ક્રિએટિંગ હેડ બીકોઝ ટુડેઝ સોસાયટી ઇઝ હેડલેસ. એટલે લાઈક આપણા જે ઇસ્કોન મંગલુરુમાં છે પરમ પૂજ્ય નામાનિષ્ઠા પ્રભુ છે, શ્રીધર પ્રભુ છે, અને સાથે બીજા આઈ ડોન્ટ નો 24 કે 26 બ્રહ્મચારી છે. તો
વોટ ઇઝ ધેટ? ક્રિએટિંગ એન હેડ. એ લોકોનું વિચારમાં શું હોય કે સમાજ જે છે એના લોકો જે છે ફરી ફરીને આ સર્કલમાં બર્થ, ડેથ, ઓલ્ડ એજ અને ડિસીઝ, જન્મ, મૃત્યુ, જરા વ્યાધિમાં ફસાવા ના જોઈએ. એના માટે પ્રયત્ન કરવો, રાઈટ? દેટ ઇઝ વોટ ધેર પર્પસ ઇઝ. અને એ પર્પસ સોલ્વ કરવા માટે પ્રયત્ન કરે, માટે એ બ્રાહ્મણ કહેવાય. જન્મથી નહીં, એને કેવા બ્રાહ્મણ કહેવાય? રિયલ બ્રાહ્મણ, ગુણ અને કર્મથી બ્રાહ્મણ, એને બ્રાહ્મણ કહેવાય. સો એ લોકો શું કરતા હતા કે ભાવિ નિવૃત્ત જીવન માટે પૈસાનો સંગ્રહ નહીં કરતા. આપણે પહેલા પણ વાત થઈ છે કે પ્રભુ જે નામાનિષ્ઠા પ્રભુ છે, તો કે એમને ધાર્યું હોત તો એ ત્યાં આગળ આરામથી રહી શક્યા હોત. ઇન્ફોસિસમાં જોબ હતી એમની, લીવડ વેલ, પણ નહીં કે ભાઈ એમને એમના ભવિષ્યનો વિચાર નથી કર્યો. ઇનફેક્ટ ગઈકાલે એક પ્રભુપાદનું સરસ વાક્ય હું વાંચતો હતો કે અત્યારે કેવું છે કે ભાઈ જે લોકો ટેમ્પલમાં વસતા હોય એના માટે છે. આપણે અહીંયા આગળ શ્રી રાધા ગોવિંદનું મંદિર બનવાનો જેને કહેવાય કે અભિષેક અથવા મહાયજ્ઞ, મહા પ્રોજેક્ટ ચાલી રહ્યો છે. તો પ્રભુપાદનું સરસ સ્ટેટમેન્ટ છે કે ટેમ્પલ એટલે શું, મંદિર એટલે શું? ટેમ્પલ મીન્સ પીપલ શુડ કમ. મંદિર એટલે શું? લોકોએ આવવું જોઈએ ત્યાં. પીપલ શુડ લર્ન ધ સાયન્સ ઓફ ગોડ. આવવું જોઈએ એટલે આપણે મોટે ભાગે એવું સમજતા હોઈએ કે મંદિર જઈએ એટલે શું, તો કે પગે લાગવાનું. મંદિર જઈએ એટલે શું, કે પ્રસાદ લેવાનો, થોડું ઘણું નામ લેવાનું, દેટ લિમિટ. નહીં, પ્રભુપાદ કહે છે ટેમ્પલ એટલે શું, તો લોકોએ ત્યાં આવવું જોઈએ પહેલી વાત. અને બીજું, આવીને શું કરવાનું? લર્ન ધ સાયન્સ ઓફ ગોડ. ભગવાનનું વિજ્ઞાન શીખવાનું. વન્ડરફુલ, ભગવાનનું વિજ્ઞાન શીખવાનું. અને ટુ લીવ ઇન ધ ટેમ્પલ મીન્સ ટુ લીવ ઇન વૈકુંઠ લોક. એટલે તમે જેટલો પણ સમય મંદિરમાં હો, અથવા તો તમે અત્યારે શ્રીમદ ભાગવતમની સામે છો, તમે તમારા ઘરના જે વિગ્રહ હોય કે તમારા ઘરના જે કોઈ પણ એ હોય ફોટો હોય એની સામે હો, તો દેટ મીન્સ દેટ એરિયા ઇઝ વૈકુંઠ લોકા. ઇવન મંદિરમાં તમે જાઓ તો ઇવન બિગ વૈકુંઠ લોકા. અને ટેમ્પલ મીન્સ સ્પિરિચ્યુઅલ એજ્યુકેશનલ સેન્ટર. પ્રભુપાદ એક વાક્યમાં એની વ્યાખ્યા આપે છે. સ્પિરિચ્યુઅલ એજ્યુકેશનલ સેન્ટર, આધ્યાત્મિક કેળવણીનું કેન્દ્ર. એવું નહીં કે ખાલી વિગ્રહ પૂજા થાય. વિગ્રહ પૂજા ખૂબ મહત્વની છે, પણ આધ્યાત્મિક કેળવણીનું કેન્દ્ર હોવું એ પ્રભુપાદ કહે છે ઇટ ઇઝ ઇવન મોર ઇમ્પોર્ટન્ટ, રાઈટ? કારણ કે લોકોને ફસાવામાંથી બહાર નીકળવાના છે. નહીં તો શ્રદ્ધા જ નહીં રહે. જ્યાં સુધી આધ્યાત્મિક કેળવણીનું કેન્દ્ર નહીં હોય ત્યાં સુધી શ્રદ્ધા કેવી રીતે રહેશે? આપણે રોજ સવારે શ્રી રાધા ગોવિંદ મંદિરના કારણે આપણે બધા ભાગવતમની ચર્ચા કરીએ. જો આપણે નહીં કરીએ તો આપણને પ્રભુપાદ જેવા મહાન ભક્તના એંગલથી જીવન કેવી રીતે જીવવું એ કેમ ખબર પડે? અને એ કહે છે કે they should learn what is spiritual life. આપણે બધાએ શીખવું જોઈએ કે આધ્યાત્મિક જીવન શું છે, what is God, ભગવાન શું છે, what is my relationship with God, મારો ભગવાન સાથે શું સંબંધ છે. અને that is the temple, right? તો અહીંયા આગળ બ્રાહ્મણોની જે વાત કરવામાં આવી છે, એ લોકો એવા નિપુણ હતા કે એ લોકો પોતે એવું જીવન જીવતા અને બીજાને પણ એવું જીવન જીવડાતા. પછી that is the one take away, and everybody should have a sincere desire to become that kind of devotee. જન્મ ગમે તે હોય પણ એવો બ્રાહ્મણ બનવાની આપણી એક જેને કહેવાય ને કે ઊંડી ઈચ્છા હોવી જ જોઈએ કે one day I will become that kind of devotee, 100% dedicated to Krishna consciousness. No other endeavor but only to serve Krishna 24/7. 24 કલાક, 7 દિવસ, 365 days. That desire we should cultivate. આજે પણ આપણે જે શરૂઆતમાં વાત કરીએ ત્યારે શું, વૃદ્ધ અને અશક્ત થાય તો શું થશે? કે વૃદ્ધ અને અશક્ત થાય તો રાજાના કાર્યો, એ વખતે રાજાઓ કેવા હતા? યુધિષ્ઠિર મહારાજ રાજા હતા, એમના પછી એમના પૌત્ર પરીક્ષિત મહારાજ રાજા હતા, રાઈટ? અને અત્યારે જે રાજા છે કોણ છે? તો કે શ્રી કૃષ્ણજી રાજા છે, રાઈટ? તો એમના ગૌરવવંતા કાર્યોના ગુણગાન કરતા હતા. ગૌરવવંતા કાર્યો એટલે શું? ઓહો, તમે બહુ ધનવાન છો, ઓહો તમે બહુ શક્તિશાળી છો, ઓહો તમે બહુ સૌંદર્યવાન છો, એ બધું છે નહીં. ગૌરવવંતા કાર્યો એટલે શું? તો કે તમે લોકોને કેવી રીતે જન્મ મૃત્યુના ચક્રમાંથી છોડાવવા માટે શું કર્યું? ધેટ ઇઝ કોલ્ડ ગૌરવવંતા કાર્યો. દાખલા તરીકે નૃગરાજાના ગૌરવવંતા કાર્યો શું હતા? શું હતા નૃગરાજાના ગૌરવવંતા કાર્યો? દાન આપતા હતા સમાજમાં. દાન, મંદિર બનાવવા માટે ગાયોનું દાન કરતા હતા. જો જે ગાયોનું દાન કરતા હતા એ એક ભૌતિક નજરે કહી શકાય કે દેટ વોઝ ગૌરવવંતા. પણ એની પાછળની એમની ઈચ્છા હતી કે એમને
ભવિષ્યના પ્રતિષ્ઠા. ખૂબ ભોગવવા મળે, રાઈટ? સો એ ગૌરવવંતા કાર્યોમાં ના આવે કે જેની પાછળની ઈચ્છા આવી હોય. ગૌરવવંતા કાર્યો શું? તો કે ભાઈ એમને અનેક શ્રીમદ ભાગવતમને ભગવદ્ ગીતાની પ્રતિઓ ડિસ્ટ્રીબ્યુટ કરાવડાવી, એમને શ્રી શ્રી રાધાકૃષ્ણનું મંદિર બનાવડાવ્યું, રાઈટ? ધેટ ઇઝ સમથિંગ વિચ વિલ free many souls from the circle of birth and death. ઘણા બધા જીવોને જન્મ મૃત્યુના ચક્રમાંથી છોડાવે, રાઈટ? ભગવદ્ ગીતા ભાગવતમનું ડિસ્ટ્રીબ્યુશન કર્યું મંદિરમાંથી. મંદિર એટલે અગેન સ્પિરિચ્યુઅલ એજ્યુકેશન સેન્ટર, રાઈટ? લાઈક ધેટ. તો ધેટ ઇઝ ગૌરવવંતા કાર્ય. કે ભાઈ તમે પોતે કેવું જીવન જીવ્યા, તમારી પાસે આટલી, દાખલા તરીકે જનક રાજા આટલી બધી ધન સંપત્તિ હતી છતાં પણ એ કેવી રીતે જીવતા હતા. ખુદ ભગવાને ભગવદ્ ગીતામાં જેમનું નામ લેવું પડ્યું, એ જનકાદય, જનકાદિ રાજાઓ, રાઈટ? that is what they were all singing their glories. એમનું માન કરતા હતા. ભગવાન શ્રી કૃષ્ણજીએ જે કાર્યો કર્યા એમનું ગુણગાન કરે, રાઈટ? અને આવશ્યકતા શું હોય? આપણને એવું લાગે કે આપણે તો અત્યારનું જે જીવન છે આપણે આપણી આવશ્યકતાઓ, નેસેસિટીઝ વધારતા રહીએ છીએ. જ્યારે આ જેને કહેવાય કે ગુણ અને કર્મ વાળા જે બ્રાહ્મણો હતા એ લોકોનું શું હતું? જીવનની આવશ્યકતા શું હોય? દે મેક ઇટ મિનિમાઇઝ, વેરી મિનિમલ રિક્વાયરમેન્ટ. કે ભાઈ જીવવા માટે શું જોઈએ માણસને? 2 ટાઈમ ખાવાનું જોઈએ, કપડાં જોઈએ 2 જોડી, ઊંઘવા માટે થોડીક જગ્યા જોઈએ. ધેટ્સ ઓલ. દે ડોન્ટ ડિઝાયર કે અમને જેને કહેવાય કે બહુ ને બહુ જ જાહો જલાલી મળે. દે ન્યુ કે શરીરની આવશ્યકતાઓ જેમ જેમ ઓછી થશે એમ આધ્યાત્મિક પ્રગતિ થશે. અથવા તો આધ્યાત્મિક પ્રગતિ કરવા માટે શરીરની આવશ્યકતાઓ જે છે એઝ મિનિમલ એઝ પોસિબલ રાખવી જોઈએ. પ્રભુપાદનો પેલો દાખલો જોયો હતો ને, તો પ્રભુપાદ અને એમની સાથે એક સંન્યાસી શિષ્ય અને એક ગૃહસ્થી શિષ્ય, એ બંને જણા જે છે એ આઈ થિંક ઓસ્ટ્રેલિયાથી ફીજી જાય છે. ફીજી, અને ફીજીમાં કોઈ સેન્ટર નહીં હોતું, એટલે એક ગૃહસ્થીના ઘરે રહે છે. અને ટાઈમિંગ પેલો 2 કન્ટ્રીનો ટાઈમ ઝોન અલગ અલગ હોય, એટલે એ અહીંથી નીકળે છે અને ત્યાં પહોંચે છે ત્યાં સુધી રાતના 12 વાગી જાય છે. ત્યાં લોકલ ટાઈમ નાઇટ 12 o'clock. પછી પેલા ગૃહસ્થી તો પછી કે હવે પ્રભુપાદ આવ્યા છે અથવા તો ભગવાનના ભક્ત આવ્યા છે, જાતનું એટલું બધું રાંધેલું, તો પરાણે એમને જેને કહે કે ના ખાઓ જ ખાઓ, બધું પ્રસાદમ જે છે એ બધું એમને આપ્યો. પછી ઊંઘી ગયા 2 વાગે, જે મતલબ કે બધું પૂરું કરીને થોડી વારમાં પ્રભુપાદે પાછા ઉઠાડ્યા કે જાગો, કેમ કે ચાલો આપણે થોડુંક ભાગવતમનું ડિસ્કશન કરો. અરે પ્રભુપાદ અત્યારે બહુ ઊંઘ આવે છે, ગઈકાલના ઊંઘ્યા નથી. આ પેલો જેટલેગ જેને કહેવાય, જેટલેગ છે. હવે શું કરીશું? પણ એક તો આવી ગયો કે નહીં. પ્રભુપાદ શું સ્ટેટમેન્ટ આવે છે ત્યારે કે વી હેવ ટુ મિનિમાઇઝ ધ નીડ્સ ઓફ ધ બોડી. આહાર, નિંદ્રા, સ્વરક્ષણ, મૈથુન, that has to be minimized as much as possible. ચૈતન્ય મહાપ્રભુ કહે છે ને, શું કહે છે ચૈતન્ય મહાપ્રભુ? ભાલ ના ખાઈબે, ભાલ ના પહીબે, ગ્રામ્ય વાર્તા ના કહીબે, ગ્રામ્ય વાર્તા ના સુનીબે. એકદમ જેને કહેવાય કે જબરજસ્ત રજવાડી, કેટલી બધી 16 course or whatsoever, એટલું બધું ખાધું છે અને જાતનું પહેર્યું છે, તો આમ કર્યું છે, અથવા તો અલગની વાતો કરી છે, અલગની વાતો સાંભળી છે, જે કંઈ પણ ક્યાંય પણ આવતી હોય કોઈની જોડેથી સાંભળ્યું. This is not to be done. મનુષ્ય જન્મ છે, every moment is important. We have to utilize that moment either to chant Hare Krishna, Krishna Krishna, Hare Hare, Hare Ram, Ram Ram, Hare Hare, or study Srimad Bhagavatam, Bhagavad Gita, right? This is the life. ને એ લોકો એટલા માટે એમની આવશ્યકતાઓ બહુ મિનિમલ હતી. રાજાનો ભંડાર એમની પાસે હતો, પણ એમને જરૂર કેટલી હોય? યુટિલાઇઝ વેર મિનિમમ. અને પરમ પૂજ્ય નામનિષ્ઠ પ્રભુ કહે છે, ઇવન આપણા નોર્થમાં કે આપણા સાઈડમાં નથી, પણ સાઉથમાં તો બધા જ મંદિરો 24/7 ફ્રી પ્રસાદમ પૂરો પાડે. મેંગ્લોરમાં જ પ્રભુ કહેતા હતા કે 5 મંદિરો છે, કોઈને એવું નહીં કે કોઈને ભૂખ્યા રહેવું પડે, કે પ્રસાદમ ચાલુ જ હોય. એટલે લોકોને ખાવા પીવાની કોઈને ચિંતા નહીં. મોટા મંદિરો હોય, ઘરો એટલા બધા મોટા હોય કે ના હોય, પણ મંદિરો મોટા હોય. પીપલ યુઝ ટુ સ્પેન્ડ મોસ્ટ ઓફ ધેર ડે ટાઈમ ઇન ધ ટેમ્પલ. ઘરમાં પણ જે મોટામાં મોટી જગ્યા હોય ત્યાં તમારે મંદિર રાખવું જોઈએ, એઝ મચ એઝ પોસિબલ. અને વી શુડ સ્પેન્ડ એઝ મચ ટાઈમ એઝ પોસિબલ નિયર ટુ ધેટ. સો એ લોકો જે છે એ
જેને કહેવાય પ્રભુપાદ કહે છે ખુશામતીયા નહોતા, પણ રાજાના સત્કાર્યો જે છે એ સત્કાર્યોને એ ગૌરવાન્વિત કરતા હતા, અને પવિત્ર કાર્યોમાં રાજાને ઉત્તેજન અપાતું હતું. જેવી રીતે આપણે નાના બાળક હોય એને કહીએ ને કે જે સારું કરે એમાં કહીએ ને વેરી ગુડ, એવી રીતે મોટાને પણ જે કોઈ સારું કાર્ય કરે, દાખલા તરીકે આપણે લેવલ 2માં બધા જપ કરે પછી જે કોઈ પણ સારા જપ કરે એને એપ્રિશિએટ કરવામાં આવે કે ભાઈ ચલો આજના જપા વોરિયર્સ ટોપ 5 આટલી માળા કરી રાઈ. એવું નથી કે આપણે એને કોમ્પિટિશનના મોડથી જોવાનું છે, પણ ડેફિનેટલી ઇટ શુડ એન્કરેજ ઈચ અધર, એકબીજાને પ્રેરણા મળે એવું આપણે કરવું જોઈએ. નોટ ઓનલી રાજા, એકચ્યુઅલી આપણે જોવા જાવ તો આપણા દરેકના લિમિટેડ ક્ષેત્રમાં આપણને કંઈક ઓથોરિટી આપવામાં આવી છે, રાઈટ. વી મે બી લિટલ કિંગ ઇન અવર ઓન ડોમેન. આપણા ઘરમાં આપણે રાજા હોઈએ, આપણે નોકરી કરતા ત્યાં કદાચ રાજા હોય, ગૃહિણી પણ પોતાના ક્ષેત્રમાં સી મસ્ટ બી કિંગ. તો આપણે એવા દરેક સારા કાર્ય કે લાઈક ભગવદ્ ગીતા સમજવાનું કાર્ય, શ્રીમદ ભાગવતમ સાંભળવાનું કાર્ય, હરે કૃષ્ણ મહામંત્રનો જપ કરવાનું કાર્ય, ભગવાન માટે ભોગ બનાવવાનું કાર્ય, ભોગ લગાવવાનું કાર્ય, ભગવાનનો ભોગ ગ્રહણ કરવાનું કાર્ય, ભગવાનને તૈયાર કરવાનું કાર્ય, વી શુડ એન્કરેજ ઓલ ધીસ થિંગ્સ. અને પ્રભુપાદ છેલ્લે કહે છે ભગવાન શ્રી કૃષ્ણ બધા સન્માનને યોગ્ય છે, અને તેમનો મહિમા ગાઈને બ્રાહ્મણો અને બીજાઓ પોતે જ સન્માનિત બનતા હતા. આપણા બધા માટે ટેક અવે છે એઝ વી ગ્લોરીફાય ધ લોર્ડ, રાઈટ. જેમ જેમ આપણે ભગવાનનો મહિમા ગાઈએ છીએ, એમને સન્માનિત કરીએ છીએ, આપણે પોતે એકચ્યુઅલી પવિત્ર થઈએ છીએ, સન્માનિત થઈએ છીએ. જેમણે ભગવાનનો મહિમા ગાયો છે ને એ દરેક વ્યક્તિ જે છે એ સન્માનિત થાય છે. શ્રીલા પ્રભુપાદ તમે જુઓ, શ્રીલા પ્રભુપાદે 18,000 શ્લોકોના એક શબ્દનો શબ્દાર્થ આપ્યો, 18,000 શ્લોકોનો અનુવાદ આપ્યો, એનો ભાવાર્થ આપ્યો. આ ભાવાર્થ તમે જુઓ, એને અનુવાદ સાથે તમે આમ જોવા જાવ તો રિયલી એમાંથી આટલો બધો ટેક અવે લઈ આવો એ કોઈ ભગવાનથી શક્તિમાન થયેલો ભક્ત જ કરી શકે. પણ આ બધું કર્યું. પ્રભુપાદ પોતે પ્રસન્ન રહ્યા છે. તમે જુઓ ઇસ્કોનને જે બહારથી જાણતો હોય એને ખબર બી ના હોય પ્રભુપાદ કોણ છે. ઘણા બધા મોટા જેને કહેવાય કે એવા પ્રચારકો થઈ ગયા, એમને પોતાના નામથી સંસ્થા ખોલી. પ્રભુપાદ એકદમ જેને કહેવાય બેકગ્રાઉન્ડમાં, નેપથ્યમાં રહ્યા છે, પડદાની પાછળ કહેવાય ને એવી રીતે. છતાં એમનો મહિમા કેટલો બધો થાય છે. વાય? Whoever will glorify the Lord, Krishna will definitely glorify, because Krishna loves to glorify his devotees. જે કોઈ પણ વ્યક્તિ જે કોઈ પણ રીતે ભગવાનનો મહિમા ગાવાનો પ્રયત્ન કરશે, ભગવાન પોતે જે છે એના ભક્તનો મહિમા ગાવાનો પ્રયત્ન કરશે. અને આપણે બધા એમાંથી એ પણ શીખવું જોઈએ કે આપણે ભગવાનના ભક્તોનો મહિમા, દાખલા તરીકે શ્રીલા પ્રભુપાદનો મહિમા, we must keep on singing glories of the Lord, glories of the devotees of the Lord, and devotees of the devotees of the Lord. Like પ્રભુપાદના શિષ્યો છે, His Holiness જયપતાકા સ્વામી મહારાજ, His Holiness લોકનાથ સ્વામી મહારાજ, His Holiness ગોપાલ કૃષ્ણ ગોસ્વામી મહારાજ, His Holiness રાધા ગોવિંદ ગોસ્વામી મહારાજ, so many. જેને કહેવાય કે આકાશમાં તારા ના ગણી શકાય એટલા બધા ભગવાનના ભક્તો છે. અને આપણે જેમ જેમ એમના વિશે, એમના ગૌરવને આપણે જેને કહેવાય કે વધારવાનું આપણા વાણી દ્વારા, આપણા કાન દ્વારા પણ થાય ને, બીજાને કહીને, ચિંતન મનન કરીને, લખીને પણ બહુ સરસ ટાઈપ કરીને, whatsoever way we do, we ourselves get glorified. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનામ પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ की जय, श्रीला प्रभुपाद की जय, ग्रंथराज श्रीमद् भागवतम की जय, सद्गुरु देव की जय. हरे कृष्णा हरे कृष्णा कृष्ण हरे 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 राम हरे राम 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 हरे हरे. हरे कृष्ण प्रभु. हरे कृष्ण. हरे कृष्ण. हरे कृष्ण प्रभुजी. प्रणाम. हरे कृष्णा, धन्यवाद, प्रणाम. यस अमरीश प्रभु. નથી પ્રભુજી. ओके. हरे कृष्णा. हरे कृष्ण कृष्ण.